નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર। અગાઉના આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાર્ટ 1 થી પાર્ટ 5માં સ્ટેચ્યુ ઓફ યુનિટી કઈ રીતે જઈ શકાય, તમે અહીંયા કેવી રીતે આવી શક્યો, શું એન્ટ્રી ફી ટિકિટ છે, આકર્ષણના કેન્દ્રો કયા કયા છે, તે દરેકનો સમય, ટિકિટ પ્રાઇસ વગેરે આપણે જોયું અને જાણ્યું। તેમજ આપણે જંગલ સફારી પણ વિઝિટ કરી અને આપણે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એવી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના દર્શન પણ કર્યા। હવે આપણે પહોંચી ગયા છે આ જ પ્રતિમાના નીચે આવેલા ગેલેરીમાં। આજના વિડીયોમાં આપણે આ સંપૂર્ણ ગેલેરીને નિહાળીશું। આ ગેલેરી નિહાળવા માટે એન્ટ્રી ટિકિટમાં જ ઇન્ક્લુડેડ છે। અહીંયા તમને વિવિધ પ્રકારના એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ તેમજ તેમના જીવન પ્રસંગો અને અહીંની પ્રતિમાને કેવી રીતે બનાવવામાં આવી તેની પણ સંપૂર્ણ માહિતી અહીંયા ચિત્ર દ્વારા વર્ણવવામાં આવી છે। અહીંયા એક નાનકડું થિયેટર પણ છે, જેમાં વિડીયો દ્વારા એવા ઘણા બધા પ્રસંગો માહિતી દર્શાવવામાં બતાવવામાં આવે છે। તો ચાલો હવે આપણે આ ગેલેરીને નિહાળીએ, વિડીયોમાં બન્યા રહેજો। આ ગેલેરીના ઉપરના છતના ભાગે તમે જે આ મોટું રાઉન્ડ જોઈ રહ્યા છો તે ખરેખર લાઇટ નથી, હોલ પ્રકારે છે કે જે ઉપરના ભાગે કાચ છે, જ્યાં ઉપર વાદળ જે તમે આકાશ જોઈ રહ્યા છો ત્યાંથી સૂર્યપ્રકાશ આ તેજ નીચે આવે છે। ખરેખર એમ જોતા તો એવું લાગે છે કે જાણે કે કોઈક મોટી લાઇટ બેસાડેલી હોય। અહીંયા અમને સરદાર વલ્લભભાઈ પટેલના મસ્તકની પ્રતિમા અને અત્યારે આપ જોઈ રહ્યા છો એ બીજી એક એવી નાની પ્રતિમા ગેલેરીમાં મૂકવામાં આવેલી છે। લોકો અહીંયા આ પ્રતિમા સાથે ફોટા પડાવતા દેખાઈ રહ્યા છે। ઘણી મોટી વિશાળ ગેલેરી છે। આ ગેલેરીમાં એવું ઘણું બધું જોવા, જાણવા અને સમજવા લાયક છે। આ અત્યારે જે તમે આ લાઈન જોઈ રહ્યા છો તે સરદાર વલ્લભભાઈ પટેલના હૃદયના ભાગે ગેલેરી જોવા માટેની લિફ્ટમાં બેસવા માટેની લાઈનો લાગેલી છે। અહીંયા ઠેર ઠેર એવા જૂના ફોટોગ્રાફ પણ મૂકવામાં આવેલા છે। ગેલેરી જોવા માટે 380 રૂપિયા ટિકિટ પ્રાઇસ છે। તમે જોઈ શકો છો કે હજી આ નીચેના ભાગે જ આટલી લાઈન લાગેલી છે। તો કેટલા બધા સહેલાણીઓ અહીંયા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવતા હોય છે।